જો અમારે નસુભાઈ રાંડું બાંધવાની સ્ટ્રીક જોવા તમે જોઈ પણ બાંધી દીધું. વાહ કારીગર વાહ, જો છૂટાય ને બળ કરે તો વાય પડતો નહીં. અને અમારે આ કામ નથી ખૂટતું ને એવું એક કામ જો ધાર માથે ઓલા ટાંકા વાળવાનું હોય એવડા એને નથી પૂરું થતું. રોજ ને રોજ કંઈક મસ્તા જ હોય. અમારે કારીગર અડધે ટાંકી ગયા છે, દાંત નો કાઢતો ને ઘેઠો આવીશ. એ વિસ્કુભાઈના કાલ જે ટાયર એને હતા ને એવડા અહીંયા ફિટ કરી દીધા છે. એની પહેલાં જે સીટ હતી ને આમાં એની તો વાત જ જાવ છે, એની તાકી પોઝિશન જ કંઈક. હાલો ડાય તો ગુડ મોર્નિંગ. આમ તો જો કે વાગ્યા છે લગભગ 11 પણ વાંધો નહીં, આપણે ગુડ મોર્નિંગમાં ઓળવી દેવી. આ છે ને થોડુંક કામ હતું એટલે બ્લોકમાં થોડુંક મોડું થઈ ગયું છે. સવારમાં ઘરે જે લોખંડ આવ્યું હતું ને કાલ એ ઉતારવાનું હતું અને કાલ ટાયર તો આપણે મોટું કામ ઉચકાયા હતા એટલે એની કંઈ ઉપાધિ નથી. તો ઓગડા બાપા તેમાં ટ્રેક્ટર લઈ ગયા છે ત્યાં ટાયર ફિટ કરાવવા. આપણે જે જૂના ટાયર કાલે આવડા લઈ આવ્યા હતા ને નાવાથી રહી અને એ રીતે જો આજ આવી ગયા છે કામ કરવા. ઓઇલનો ભાગ પાઇપનો પૂરો થઈ ગયો તો સોટાડવાનો ચાલુ કર્યું છે. લગભગ આજ સાંજ પડે ને પાઇપ સોટી જાય અને બપોર સુધીમાં એન્ચ્યોરનો જે આ ભાગ રહ્યો ને આ કેસીસની ઉપલ્યો એ પૂરો થઈ જાય. પછી આ એટલો ભાગ એક બાકી રહે. જો પણ પાઇપ સોટાડવામાં છે અમારે સંજયભાઈ અને ભાવેશભાઈ, એ બે જો ઓલા આપણે પાઇપ સોટાડે છે. અને નાના ભાઈ અમારે હસુભાઈ, એને હે ને આજ ક્રિકેટ રમવાની બહુ ઈચ્છા થઈ છે. એમ કહે બપોરે ક્રિકેટ રમવું છે અને રાંધવું ઘા કરવાના સ્પેશિયાલિસ્ટ અમારે અનિલભાઈ. જો એ હેઠ શું કહેવાય ટ્રેક્ટર ને એવું બધું આગું પાછું ને એવું જે કાંઈ કરવાનું કામકાજ હોય ને એ અમારે ભાવેશભાઈ એટલે અનિલભાઈ એકથી કરે છે. અને મોટા ભાઈ વિસ્કુભાઈ જો એ જગુભાઈ બે પણ કણે રેતીમાં હુતા એ હે ને વિસ્કુભાઈ સ્પેશિયલ અહીં આરામ કરવા જ આવે છે, કામ નથી કરતો. અય મોટા કાંઈક કામ કરતું નકર કાલ સવારમાં આ વિડીયો તાર બાપુ જો હે ને એટલે તને ઘસકાવશે. એટલે જો આ રીતનું બધું કામકાજ હાલે છે. અમારે જો ઓલા પાઇપ પણ કલર કરેલા હતા ને એ જેટલા જરૂર હતા ને એ બધા ઉપર ચડાવી દીધા છે. થોડાક જો અહીંયા પીડ્યા છે, થોડાક પણ અનિલભાઈ ટેકે મૂક્યા છે અને હસુએ જો અહીંયા બીજા આની માથે મૂકી દીધા છે કેસીસ માથે. ધીમે ધીમે જેમ જરૂર પડતી જાય એમ ચડાવતા જ આવી છે. અત્યાર પછી કેટલા 3 લાઈન પૂરી કરી કેટલી કરી હવાની કેટલી લાઈન નાખી? 3 પાઇપની લાઈન પૂરી કરી ને પાછી હવાની જો આ 3 લાઈન ચાલુ કરી છે. એ 3 એક આરે ચાલુ કરી છે. જો ઓલા પણ હવે છેલ્લે એકુક પાઇપ આવશે બે જગ્યાએ, કાં દિવાલે પૂજી જાય. એ પછી અહીંથી હવે નવી એક લાઈન ચાલુ થાય છે. એ પછી એક પાઇપ આવશે એટલે બપોર થાય ને કાં એન્કરનો જે ભાગ રહ્યો ને એટલો એ એટલે આમ તો એટલો ઉપરનો ભાગ એ પૂરો થઈ જાય. પછી આ બાજુનો જે આ ખાનું રહ્યું ને એ એક ખાનું બાકી રહે એ બપોર પછી. એટલે આ છે ને બપોરે નાળિયેર ને એવું બધું પીએ ને મારા હસુભાઈને એને ક્રિકેટ રમવું છે ને એટલે ક્રિકેટ રમાડવા આજ ઓગડા પપ્પાએ છે ને એ જેવું ઘઉં વાળું રહ્યું ને એમાં કાલ પાવડ્યું ને એવું બધું ખોઈ નાખ્યું પાવડો અહીંથી એટલે રમવું છે આજ ક્રિકેટ બાંધાય. જો અમારે હસુભાઈ રાંડું બાંધવાની સ્ટ્રીક જોવા તમે જોઈ પણ બાંધી દીધું. વાહ કારીગર વાહ, જો છૂટાય ને બળ કરે તો વાય પડતો નહીં. નો હલ્લે કારીગર હે ને તારી વાત હનાળા વાળાની વાત જ ન થાય. હનાળા વાળા બધા કારીગર છોડી નાખ્યો બીજું હું તો જો આપણું શેડનું કામ જોઈ લો તમે. જો તમને આમ દેખાડું આખું કામ. અને અમારે આ કામ નથી ખૂટતું ને એવું એક કામ જો ધાર માથે ઓલા ટાંકા વાળવાનું હોય એવડા એને નથી પૂરું થતું. રોજ ને રોજ કંઈક મસ્તા જ હોય. અમારે આ લગભગ અમારે આ કામ ચાલુ થયું ને તેદુનું એવડા એને ત્યાં કામ ચાલુ છે એ ટાંકાનું જો હજી હાલે છે. જોયું કોને પહેલાં કામ પૂરું થાય છે, અમારે થાય છે કે એવડા એને. તો હાલો ડાયરો અત્યારે વાગી ગયા છે 3 અને જો બપોરા પાણી કરીને આવીને આરામ કરી લીધો અને આરામ કરીને જો પાછા ઊભા પડામાં ઉપડ્યા સુધી. હવે આજે પાછું નાળિયેરનો વારો છે, કાલની રજા હતી, કાલ આવડા નતા આવ્યા ને તે અત્યારે જો જાગીને પાછા બધા તૈયાર થઈને નીકળી ગયા છે. અનિલભાઈ ને હસુ ને આ બાજુ અમારે કારીગર એની વગર અમારે હે ને નાળિયેર ઉપર ચડવા વાળું બીજું કોઈ માણા નહીં એટલે મેળ કાંઈ ખાય નહીં. અને હું અનિલમાં કાંઈ ચડી હેચવી નહીં. અનિલભાઈ જો હવે હે ને ઓલો શું કહેવાય સ્ટ્રોની વ્યવસ્થા કરવા જાય છે. અને આ જો અમારે ભાને એટલા છે ને ત્યાં આખા પડામાં આમાં જેટલા છે ને હતા ને જો ઓલા પણ અહીંથી માંડીને અહીંયા સુધી ને અહીંથી આમ આ એટલા સીણે હતા
એમાંથી 1 2 3 4 5 ને 6 કોથળા ભરાણા અને થોડુંક આવડું આજુ અડજ્યું કોથળું પીડ્યું એટલે સીના થયા. તું શું કરસ સીના ખાસ ખા હાલે હટ જો ઓલો પૂજી હોય તે ગયો. અને ભાવાને મોકલ્યો છે સરો લેવા કેમ કે નાળિયેરને એવું કાપવું પડશે ને મોઢિયા એટલે સે ચિંભા કે નથી એટલે અહીંયા કોઈ નથી. હાલો આ છે ને ચિંભાકી કોઈ હે નહીં જોકે એ તો કોઈ હોય નહીં હોય તો એ કોઈ ના ન પાડે અને ના પાડે તમે હારવી નહીં એટલા પાછા એમ હું આ નથી. હાલો તો પૂજી જાય ના જઈએ અમારે કારીગર આવે ને એટલે એને ચડાવી દેવી. ભાવો હજી નથી આવ્યો એ સરો લેવા મોકલ્યો તો ના એ ફોડવા હાટું ધાર્યું ચિંભાઈ હંગરી દીધું હોય એ દેવા દે હવે જો તે દી એટલા પી જતા એ પેલા આવ્યા તે દુના જો પણ પીડ્યા એ સાલા એટલા હે ઓલાને બેન આગાવ્યા હતા પેલા જો અમારે જો કાંઈ ન આવ્યું ખાલી ગયો આવતું રહેવા એ સાઈડ હાલ આવી જાઓ મોટા ભાઈ. હાલો જો કારીગર હાલે આવે છે હાલ તક કરી લે કાલ એ ખાલી હોય હાલો ખાલી હલવાઈ ગયું કેટલું આવ્યું હાલ તું સેડે ભાઈ. હાલો હવે કારીગર આવે છે હવે કારીગર નો વાતો આવવા જોઈએ. ના ના એ તો આમ આઘું છે એ જાંબુડામ છે. અરે કારીગર જો હવે સડે છે નાળિયેરી ઉપર. કયા સાહેબ એ હુતા હે ભલ હુતા સાહેબ હુતા હતા. અમારા કારીગર અડધે ટાંકી ગયા છે દાંત નો કાઢતો ને ઘેઠો આવીશ. એ તો ભાઈ આ ભાઈ છે ને એટલે ઉપર ચડે છે બાકી અમારે તો એક અહીંયા જેટલા રહ્યા ને આ ભાઈ નો ચડી શકે નો ઓયલો ચડી શકે નો આ ચડી શકે એટલે જો હવે ચડી ગયો હે એ નાળિયેર પાડશે ને અમે બધા પીશું. અમારે ચિંભા કોકડા બાપા કોઈ છે નહીં આજે હતા ચિંભાઈ હતા પણ દેખાતા નથી ચિંભાઈ છે. હમણાં શું છે કાલે આવડા નતા આવ્યા એક દિનની રજા હતી આજ પાછા પૂજી ગયા. હા ભૂખની બારીશ ભૂખની બારીશ હિંચકા ખાય છે. જો પાંદડા ઉપરથી જે નડતા નહીં એ ઠાવવા દીધા હે અને હવે નાળિયેર પડવાનું ચાલુ થાય છે ત્યાંથી મીંડા હાવવા. જો મીંડા હાવવા એટલે નાળિયેર જો એટલે ઈ એમ થશે હો હાવ એમાં કાંઈ નહીં હોય. બસ લાવી એઠો હા તે એક પાડતો હવે બસ બસ મોટા એ નનકા નો પડતો એ ફાટી જશે એઠો. હાલો જો હવે અમારે કારીગર આવે છે એઠા ખાઈએ ઘા. આ જો આ ભૂખની બારીશ તમે જોવો તો ચાલુ કરી દીધું પીવાનું. એટલે આજે સોલાનો કાજ નથી વાંધો આવ્યો. જો આજના નાળિયેર તમે જુઓ કેટલા ભેગા કર્યા. જો જો આ જો એટલે નાળિયેર પાછા પાડ્યા છે. તો હાલો ડાય તો અત્યારે તો વાગી ગયા છે 5 અને આ બધાને તો સાપ આવી છે તો સા બનાવી લઈને આવ્યો છો અને બધા સા પીવા હેઠા ઉતર્યા હે. નીલભાઈ મોટા ભાઈ સા માંડ્યા પીવા અને આ બાજુ આપણે વચ્ચે વસલાભાઈ એ હવે સા પીવાની તૈયારી કરે છે એક અબદતભાઈને. અને નનકાભાઈ જો હજી વંડિયા ચડીને બેઠા હે
શા નથી પીવી મોટા પાંચ થઈને ઓલા પણ વ્યૂ આવ્યું નહીં મેળા માથે ભાવો ચાઈ ગયો એટલે ભાવા શા પીવું હોય તો મારો ભાઈ લાય હું સાચી લઉં એટલી બધી નહીં ઓછી રાખ થોડી આ જો આપણે ટ્રેક્ટરમાં છે ને આ ગૌઢામાં આવતો એમાં ટાયર ફરી ગયા અને સીટ નવી નાખી દીધી એટલે ગૌઢુમાં આવતા એટલું તો રાહત અનુભવી ને હાલો છે ને સા પીતા પીતા તમને ટાયર દેખાડું એટલે આ ઊભા થવાનું થોડીક હાલો ઊની વધારે છે જો આ ટાયર છે ને એ વિસ્કુભાઈના કાલ જે ટાયર એને હતા ને એવડા અહીંયા જ ફિટ કરી દીધા છે ઓકડા બાપા આજ સવારમાં લઈને જતા ને તો ફિટ કરી આવ્યા બે બાજુ આગલું ટાયર એક ખાધું છે એક આગલું ટાયર સાવ પચી ગયું છે હા હે ને રિમોટ કરાવેલા હતા ને તો માથે જો કવર ઉખડવા મજા વચ્ચે સીધો તળિયો પડી ગયો સાખો આ રીતે વિસ્કુભાઈની એક બદલાયું છે ને એ લેતા આવે ને એટલે એ એક બદલાઈ નાખવું છે એટલે શું છે કે આપણે રેડી થઈ જાય આંચોરનું ટાયર રીતે આ જો આ બે ટાયર બદલી ગયા આજ અને આ આગલા ટાયર હવે બદલાવવા છે અને સીટ બદલી ગઈ એની પહેલાં જે સીટ હતી ને આમાં એની તો વાત જ આવે છે એની તો આખી પોઝિશન જ કંઈક અલગ હતી અમારે અનિલભાઈને ટ્રેક્ટર ફરી ગયું ને એટલે થોડીક તકલીફ પડી છે કેમ કે આ ટ્રેક્ટરમાં એક બે ત્રણ દી હવા નથી ને એટલે એની જગ્યાએ આપણે ઓલું નવું ટ્રેક્ટર રાખતા હતા તો અનિલભાઈને પાવર સ્ટેરિંગ હતું ને એટલે બધે પાછું મારવામાં એમાં મજા આવતી પણ હવે આ ટ્રેક્ટર આવી ગયું છે એટલે પાવર સ્ટેરિંગ વગેરેનું અને ઓલું શું કહેવાય સ્ટેરિંગ જ્યારે એક આંટો આખો ફરી જાય ને એક આંટો સ્ટેરિંગ ફરી જાય ને ત્યારે તો ટાયર થોડોક અસર થાય એટલે મોટભાઈને થોડીક તકલીફ પડે છે ફેરવવામાં વાંધો નથી આવતો તો હાલો છે ને કે એ મોટર ચાલુ કરવાની છે પાણી ચડાવવા એટલે એ કાકડી ખોલી પડે થઈ જાય ઊંઘી વધારે લાગે છે ભાઉભાઈનો ફોન આવ્યો હોય એમાં એવું છે કવિરેજને અત્યારે થોડોક પ્રોબ્લેમ થયો છે આજ જીઓમાં નેટવર્ક નથી આવતું લગભગ 1.5 કલાકથી પ્રોબ્લેમ છે એવો માથે કુલ એવું કરું અત્યારે બધાને કવિરેજ આવવા માંડ્યા છે થોડા તો મેસેજ આવે સાડા આવવા હાલો જો ચાલુ થઈ ગઈ છે મોટર અને જોતા જ પાણી ઉપડ્યું કે નહીં કેમ કે વાડિયુંની લાઇટ છે ને એટલે ડીમ ફૂલ ક્યારે થતી હોય ને બહુ કંઈ ખ્યાલ નથી ક્યારનો પાવર હોય એમ જો હોય ને ઉપડી ગઈ હોય ને તો જશે ને કે આજ પછી જો લાઇટ હોઈ ગઈ છે તો આજ પાણી પછી નહીં જાય વાડી તો કાલે ખવાનું હાલો ઉપડી તો ગઈ છે વાલી જોઈ લેવી આ તો ટીંચુર છે પાણી જોવો હમણાં છે ને બધે શું કહેવાય મોટું ને બધું બંધ છે સીના જીરા ને એ જે કાંઈ હતું બધું ઉપડી ગયું એટલે પાણી તો મોટું બધું બંધ હોય હાલો વાલ કમ્પ્લેટ છે એટલે બધે મોટું ને એવું બધું બંધ હોય એટલે પાણીની અમુક આ નીનું ઘેરા ને એવું હોય ને એમાં જરૂર પડતી હોય એટલે કોઈ મોટું હોય તે ચાલુ થતું હોય એટલે તળમાં અત્યારે પાણી છે ને તો હાવ ફૂટી જ ગયું અને જો હો હા જોઈ લો આપણો શેડ આખો હાલ ચડાવી દો ભાઈ અમારે અનિલભાઈને ભાઈ પાણી ભરવું છે માટલું તો પછી પાણી અહીંથી ચડાવી દઈએ થોડુંક હા અહીંથી થોડુંક આવશે થોડુંક ઓલતું જશે હાલો આ વાલ ખોલી નાખ્યું ને એટલે પાણી અહીંથી ગયું જાય કૂવામાં ઘડી ખાવ બંધ દઈએ એટલે બે બાજુ પાણી ગયું જાય ને થોડું એટલે અહીંયા ગોળો ભરાઈ જાય ને પણ એક કુંડીમાં ગયું છે આવ્યું ભાઈ તારે પાણી અહીંયા તો હાલો હવે જો તમને શેડ દેખાડું આપણો આખા શેડમાં છે ને આડા પાઇપ ફિટ થઈ ગયા છે ખાલી આગલું ખાનું એક બાકી છે એમાં એક પાઇપ ફિટ થઈ ગયો બધાએ ચા પાણીને બધું પી લીધું પાછું કામકાજ ચાલુ કરી દીધું છે એમાં એવું છે આજે વાતાવરણમાં છે ને થોડોક ખાસ આગાહી છે ને વરસાદની એટલે ફેરફાર થઈ ગયો છે થોડુંક વાદળાને એવું છે ને પવન નથી એટલે વધારે થાય છે અને જો અમારે અનિલભાઈએ માટલું ભરવાનું ચાલુ કરી દીધું છે ગો અને આ મોટા આ ત્રીજી વાત છે કે બીજી વાત રીત હોય મોટા કઈ ચાર વાર ને ચા પી
એટલે આ તો 5મી વખત ક્યાં સોચી વખત. હા વાંધો ને હાલ ખપકાર ને ભાઈ આમથી સાંજે મારે વધારે નાખી દેવી. ભાવ નતો આવ્યો ને ભાગ નહીં પી ગયો એવું થયું. એક પાઇપ ફિટ થઈ ગયો અને આ બીજો પાઇપ ફિટ કરવાનું ચાલુ કર્યું છે. હસુભાઈ જો હામી દિવાલે ખાંસો દેવાનો છે ને તો એ ન્યા બેઠો છે. આ છે ને વાદળાને એવું છે ને તડકો વધારે છે પવન નથી. આંટી બેન કહી દઉં ને તો હાલો ડાયરો અત્યારે જો વાગી ગયા છે 8:30 ને કરી આવી ને વાળું પાણીને એવું બધું કરી લીધું છે. એમાં એવું છું કે આજ થોડું મોડું થઈ ગયું કેમ કે કારણે દીવા પૂજન એવું બધું કર્યું. પછી ગામમાં ગયો કે અમારા બાપુનો ફોન આવ્યો તો કારણે છે ને આપણે જે ઇલેક્ટ્રિક સારડો આવે એમાં પાણી જવા દેવાની ઓકલી આવે તો એ ઓકલી લેવા આવ્યા હતા. અને કારણે આપણી પાસે જે ઓકલીનો સ્ટોક હતો એ થઈ ગયો હતો પૂરો. એટલે ગામમાં કારખાને 3-4 હતી ને તો એ ત્યાં પાછું દેવા જવાનું હતું. એટલે પછી છે ને જે કાંઈ વજનો સામાન હતો ને આપણે ગામમાં કારખાને એ સારડાનો એ બધો એક થેલીમાં ભરીને કીધું કારણે લઈ જાય. એટલે શું છે કે કોઈ ગ્રાહક આવે તો આપણે થોડાથોડ ન થાય એ હાથું થઈને પછી છે ને થેલી ભરી અને લગભગ જે જરૂરિયાત પ્રમાણે સામાન હોય ને એ બધો અત્યારે અહીંયા હાડી અહીંયા દઈ અને મૂકીને પછી આવતો રહ્યો હતો. પછી પાછું એક મોટું જવાનું થયું હતું. અમારે રાજભાઈ મમ્મી કાંઈક પડી ગઈ હતી ને તો એને જ રીતે હાથ દુખતો અને અંગૂઠો દુખતો તો એની હાથું આપણે જેવું ટ્યુબ આવે ને દુખતું હોય અહીંયા છોકરભાઈની એ ટ્યુબ લેવા જવું હતું. તો એ બધું લઈ અને આવી વાળું પાણી પીધા અને વાળું પાણી પીને જો આવ્યો હું ઘરમાં અમારે રાજભાઈ પાસે. રાજભાઈ અત્યાર સુધી લેસન કરતા હવે એને તાત્કાલિક ઊંઘ આવી ગઈ છે. જો હોતી જો રાજભાઈ એટલે જો એ હોઈ ગયો છે એટલે હજી જ નથી હોતો હજી જાગે છે પણ ઊંઘ આવી છે એમ કરે છે જો ખબર છે. અને આ બાજુ જો અમારે જયભાઈ આવી જાય લેસન કરે છે એ લેસન કરતો અને અમારે રાજભાઈ લેસન કરતા પણ રાજભાઈને ઊંઘ આવી છે. લેસન પૂરું થઈ ગયું ABCD લખતો કા ABCD લખી ને તે બોલતોય નથી એટલી બધી ઊંઘ આવી ગઈ છે. ઓ અમે લખી દઉં તો જો અમારે રાજભાઈ હે એ આંબો આપણે ખાઈ જવાના છે બેટા. હાલ હમણાં કાઢી દઉં ખાવો જ છે તારે. અમે રાજભાઈ છે ને આંબો ખાવો હે. બહાર જે આપણી પાસે આંબાની બરણી હતી ને મોટી એમાં આંબા બધા ફૂટી ગયા છે અને અહીંયા ઘરમાં છે ને એક નાની શું કહેવાય કાચની ઓલી બોટલ હતી ને પીને રાખી છે તો અમારા રાજભાઈને ખાવો છે એને રોજ શું કહેવાય આંબો ધ્યાનમાં આવે છે. આજે કાઢી દેવી અને ખાઈ લેવી અને વિડીયો કરી દેવી પૂરો. વિડીયો થઈ ગયો બહુ લાંબો તો વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈને બાય બાય કરવું છે નથી કરવું તો આજે મારે રાજભાઈ નથી કરવું એટલે જયભાઈ કરી દીધું તારે કરવું હોય તો કરી દે.